લાસ્ટ સેશનની અંદર એક પ્રશ્ન મેં તમને પૂછ્યો હતો અને પ્રશ્નનો જવાબ જે છે તે ઇન પ્રિપોઝિશન રહેશે. કઈ રીતે સર? શેડ જે છે તે વ્યક્તિને આખો કવર કરી લે છે પોતાની આજુબાજુ, એટલે ત્યાં અંડર જવાબ નથી લખવાનો. સેમ પ્રશ્ન જે છે તમને જીએમસી એટલે કે સોરી માય મિસ્ટેક એએમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પરીક્ષામાં પૂછાઈ ચૂકેલો છે. સો એ પ્રિપોઝિશન લાસ્ટ સેશનની અંદર જે ક્વેશ્ચન પૂછ્યો છે એની અંદર આન્સર તમારો ઇન રહેશે. ઘણા મિત્રોએ અંડર જવાબ આપ્યો છે, અંડર જવાબ નથી ને રેક્ટિફાઈ કરી લેજો, સુધારી લેજો. સો આવા સરસ મજાના ક્વેશ્ચન જે છે હું તમને દરેક સેશનની અંદર આપતો રહીશ. જોડાયેલા રહેજો આ સરસ મજાની સિરીઝ સાથે. હું સંદીપ સ્વાગત કરું છું આપ સૌનું વેબસંકુલ ઓફિશિયલ પર, અને થેન્ક યુ સો મચ કે તમે આપણા આ પરિવારની આ જર્નીની અંદર જોડાયેલા છો. અને સાથે સાથે ફરીથી એક વખત આપણે મળી રહ્યા છે એપિસોડ નંબર 17ની અંદર ગુજલી સિરીઝમાં. અને આજે જે છે આની અંદર આપણે શું ભણવાના છીએ, શું શીખવાના છીએ? આજના સેશનમાં આપણે શીખવાના છીએ એડજેક્ટિવ્સ. પાર્ટ્સ ઓફ સ્પીચની આ જર્ની અંતર્ગત આપણે નાઉનની ચર્ચા કરી ચૂક્યા છે, પ્રોનાઉનની ચર્ચા કરી ચૂક્યા છે, વર્બ શું છે અને પ્રિપોઝિશન શું છે તે આપણે જાણી લીધું છે. એની ઇન ડિટેલ સ્ટડી જે છે તે પણ આપણે આવનારા સેશન્સમાં જોવાના છે, પરંતુ આજના સેશનમાં લેટ અસ ડિસ્કસ અબાઉટ એડજેક્ટિવ વિશે ચર્ચા કરીશું. ચલો શરૂ કરીએ. એ પહેલા આઈ હેવ એન અનાઉન્સમેન્ટ ફોર યુ. નાનકડી એક અનાઉન્સમેન્ટ તમારી માટે કરી દઉં છું. આવનારી એટલે કે આપણે જાણીએ છીએ તે મુજબ કે ગૃહ વિભાગે લગભગ 8,000 જેટલું મહેકમની જાહેરાત કરેલી છે. અને જાહેરાત પૈકી કોન્સ્ટેબલની ભરતી જે છે એ પણ આવનારા દિવસોની અંદર, આવનારા મહિનાઓની અંદર તમને જોવા મળશે. સો કહેવાય છે કે ભાઈ તમે પરીક્ષા આવે, નોટિફિકેશન આવે અને પછી પ્રિપેરેશન શરૂ કરો, એના કરતાં તમે પહેલેથી પ્રિપેર હો એ પરીક્ષા માટે, એ આપણા માટે વધારે હિતાવહ રહેશે. સો એને ધ્યાનમાં રાખીને પોલીસ કોન્સ્ટેબલની એક સરસ મજાની બેચ વેબસંકુલ ગાંધીનગર ખાતે લોન્ચ થવા જઈ રહી છે. તારીખ જે છે તે શું છે? તારીખ ખાસ નોંધી લેજો. તારીખ છે 13th એપ્રિલ, 13મી એપ્રિલ. સમય રહેશે 5 થી 6 મહિનાનો, અને સમય જે છે તે એટલે કે બેચનો ટાઈમિંગ 8 થી માગીને 10 વાગ્યા સુધીનો રહેશે. સવારે 8 થી 10 મોર્નિંગમાં 8 થી 10 વાગ્યાનો રહેશે. અને યસ, જો તમને કોઈ પણ સરકારી સ્કીમ અથવા તો સરકારી યોજનાનો લાભ મળવા પાત્ર છે તો યસ ડેફિનેટલી તે લાભ તમને મળવા પાત્ર રહેશે. આ બેચની અંદર જોડાવા માટે એટલે કે તમારે ડેમો વગેરે અટેન્ડ કરવા છે તેના માટે તમારે રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. ગિવન નંબર્સ, જે આપેલા નંબર છે એના પર તમે તમારું રજીસ્ટ્રેશન વગેરે કરાવી શકો છો. અને આપણી નવી બ્રાન્ચ જે છે એટલે કે સરગાસન ખાતે, ત્યાં તમને આપણા ડેમો સેશન્સ અટેન્ડ કરવા મળી જશે. આપણે આજના સેશનમાં એડજેક્ટિવ ભણવાના છે. એડજેક્ટિવ્સ જે છે એને શું છે પહેલા એ આપણે સમજી લઈએ. ગુજરાતીમાં આને વિશેષણ કહેવામાં આવતા હોય છે. એડજેક્ટિવ જે છે એનો ઉચ્ચારણ ઘણા વિદ્યાર્થી મિત્રો ખોટું કરતા હોય છે, એડજેક્ટિવ કરતા હોય છે, પરંતુ એ એડજેક્ટિવ નથી, ઇટ્સ એડજેક્ટિવ ઓનલી. ડી આની અંદર સાયલેન્ટલી બોલાતો હોય એટલે સાયલેન્ટ છે એવું કહી શકાશે. વિશેષણ શું છે? વિશેષણ જે છે તે નાઉન કે પ્રોનાઉનને ક્વોલિફાય કરે છે. નામ કે સર્વનામમાં વધારો દર્શાવે છે એટલે એને ક્વોલિફાઈઝ અ નાઉન ઓર પ્રોનાઉન એવું કહેવાતું હોય છે. જ્યારે એની તમે ડેફિનેશન ભણો છો, વ્યાખ્યા ભણો છો. ચલો એની વ્યાખ્યા જોઈએ આપણે. ડેફિનેશન શું કહે છે? તો કે ડેફિનેશન એવું કહે છે કે ડેફિનેશન શું કહે છે? વેર ઇઝ ડેફિનેશન? તો કે આ રહી ડેફિનેશન. An adjective is a word. Adjective એક વર્ડ છે, શબ્દ છે. Used to qualify. શાના માટે વપરાય છે? ક્વોલિફાય કરવા માટે. a noun or pronoun. સર આ ક્વોલિફાય એટલે શું? નાનપણમાં તમને ખ્યાલ હશે તે મુજબ કે આપણે એક એપ્લિકેશન લખતા હતા 10th અને 12th ની અંદર. એમાં તમે ક્વોલિફિકેશનનો એક કોલમ બનાવતા હતા. ક્વોલિફિકેશન લખો છો. દરેક વ્યક્તિની ક્વોલિફિકેશન હશે. એ આપણી લાયકાત છે. તે લાયકાત શું કરે છે? તો કે આપણામાં વધારો દર્શાવે છે, આપણી ખાસિયત દર્શાવે છે. તે રીતે કોઈ પણ નાઉનને ક્વોલિફાય કરવા માટે એટલે કે નાઉનની અંદર વિશેષતા, તેની ખાસિયત દર્શાવવા માટે એડજેક્ટિવ ઉપયોગમાં લેવાતા હોય છે. એટલે ત્યાં ક્વોલિફાય શબ્દ યુઝ થયો છે. ઘણા મિત્રો જે છે તે કન્ફ્યુઝ થઈ જતા હોય છે કે સર અહીંયા ક્વોલિફાય શબ્દ શા માટે વાપર્યો છે? એડિશન શબ્દ ના આવે, વધારો કરે છે, નામમાં વધારો નહીં, આમાં ખાસિયત દર્શાવે છે. આ ખાસિયત કેવા પ્રકારની હોઈ શકે છે તો એને જાણવા માટે તમને એડજેક્ટિવ્સના પ્રકારો આવડવા જોઈએ. તો આજના સેશનમાં આપણે બધા એટલે કે સેશન ઘણો બધો લાંબો થઈ જશે. આપણે સેશન લાંબા સેશન નથી લાવતા. તમને ખ્યાલ છે તે રીતે 15 થી 20 મિનિટનો વિડીયો રહેશે અને એની અંદર તમને મજાનું જ્ઞાન પીરસવું એ મારો ધ્યેય રહેશે. અને યસ, રોજને રોજ આપણે ધીમે ટીપે સમુદ્ર ભરીશું. સમુદ્ર નહીં, આપણે મહાસાગર ભરી દેવાનો છે, બરાબર? તો આ ઇંગ્લિશ જે છે એક વિષય, સોરી એને વિષય ના કહેતા, એને હું ભાષા કહીશ અહીંયા. આ ભાષા એક એવી ભાષા છે કે જેનો કદી અંત નથી. તો યસ, આવી મજાની ભાષા શીખવા માટે તમે જોડાયેલા રહ્યા છો તે બદલ થેન્ક યુ સો મચ. અગેન, તો આજના સેશનમાં આપણે બધા જે પ્રકારો છે તેની ચર્ચા નથી કરવાના, પણ એના અગત્યના જે અગત્યના પ્રકારો છે તેનું ડિસ્કશન આજના સેશનમાં થશે. ચલો
બીજી એક વસ્તુ તમને કહી દઉં કે મેં તમને શબ્દ કીધો ક્વોલિફાય, તો ક્વોલિફાય શબ્દનો અર્થ શું થાય છે મેં તમને જણાવી દીધું છે તે મુજબ આ ખાસિયત દર્શાવે છે. એટલે કોઈ પણ નામ હોય, સપોઝ કે ભાઈ બોય છે, તો બોય જે છે તે શું છે તો કે સર બોય એક નાઉન છે. કેવું નાઉન છે તમે ભણી ચૂક્યા છો સર? આ કોમન નાઉન છે. દરેક છોકરાને કોમનલી બોય કહેતા હોઈએ છીએ. છોકરા માટે કોમનલી શબ્દ બોય વપરાય છે. આ બોયના આગળ એની ખાસિયત દર્શાવી હોય તો હું ટોલ બોય કહી શકું છું, ઓનેસ્ટ બોય કહી શકું છું, થીન પાતળો હોય તો થીન બોય કહી શકું છું, ઇન્ટેલિજન્ટ હોય તો ઇન્ટેલિજન્ટ કહી શકું છું, ક્લેવર હોય તો ક્લેવર બોય કહી શકું છું, હેન્ડસમ હોય તો હેન્ડસમ બોય કહી શકું છું. તો આ બધા શું છે? આ બધા એડજેક્ટિવ કહેવાશે. આ રીતે જ એડજેક્ટિવ ભણાવી દેવામાં આવતા હોય છે સ્કૂલ વગેરેના સમયની અંદર, અને વિદ્યાર્થી જે છે એમને એવું જ લાગે છે કે સર આ બધા જ એડજેક્ટિવ કહેવાશે. એટલે કે જે નામ, એટલે કે જે આકાર દર્શાવતા હોય, કદ દર્શાવતા હોય, રંગ રૂપ દર્શાવતા હોય, ગુણ દર્શાવતા હોય. નહીં. આટલા જ એડજેક્ટિવ નથી, આના સિવાય પણ ઘણા બધા એડજેક્ટિવ્સ છે. સો એ કયા છે આજના સેશનમાં અગત્યના જે શરૂઆતના મુખ્ય 5 એડજેક્ટિવ છે એના વિશે આપણે ચર્ચા કરવાના છે. સ્ટાર્ટ. આગળ જોઈશું. ટાઈપ્સ ઓફ એડજેક્ટિવમાં પહેલો પ્રકાર જે આપણે જોવાના છે તે છે એડજેક્ટિવ ઓફ ક્વોલિટી. ક્વોલિટી એટલે શું? સર ક્વોલિટી એટલે ગુણવત્તા થાય છે. આની અંદર આપણે એવા એડજેક્ટિવની ચર્ચા કરીશું કે જેઓ રંગ દર્શાવતા હોય છે, રૂપ દર્શાવતા હોય છે, આકાર દર્શાવતા હોય છે કે સ્થિતિ દર્શાવતા હોય છે. ફોર એક્ઝામ્પલ, હું ધારો કે અહીંયા એવું લખું છું કે મયંક ઇઝ અ ટોલ બોય. તો સર અહીંયા બોય જે છે તે નાઉન છે, ટોલ જે છે તે એડજેક્ટિવનું કામ કરે છે, ને ટોલ શું દર્શાવે છે સર? એ આકાર દર્શાવે છે. મયંક અહીંયા નાઉનનું કામ કરશે. સો તમે જોઈ રહ્યા છો નાઉનને ક્વોલિફાઈ કરે છે. છોકરો પર કેવો છોકરો? તો કે ઊંચો છોકરો. સપોઝ કે એક બીજું વાક્ય લખીએ, હી ઇઝ અ ક્લેવર બોય. તો સર આ બોય જે છે તે નાઉન રહેશે, કોમન નાઉન. પરંતુ કેવો છોકરો છે? તો કે ક્લેવર છોકરો છે. આ શું દર્શાવે છે સર? આ ગુણ દર્શાવે છે, સ્થિતિ દર્શાવે છે. ચાલો હજી એક વાક્ય લખી લઈએ. I have a black car. સર કાર જે છે શું દર્શાવે છે? સર કાર એક નાઉન છે, એની અંદર વિશેષણ દર્શાવે છે. બ્લેક જે છે એટલે સર બ્લેક શું છે? રંગ છે. આ રંગ દર્શાવતું વિશેષણ છે, એટલે આને આપણે એડજેક્ટિવ ઓફ ક્વોલિટી કહેતા હોઈએ છીએ. ચાલો હવે જોઈશું આપણે એડજેક્ટિવ ઓફ નંબર. તે વસ્તુ કે વ્યક્તિની સંખ્યા દર્શાવશે. સંખ્યા એટલે શું? તો કે કેટલા છે, તો એનું ડિસ્કશન આપણે હમણાં જ કરી ચૂક્યા છે કે કેટલા વ્યક્તિ છે. 5, 6, 10 વગેરે જેવા નંબર્સ તમને આપેલા હશે. આગળ વાત કરીએ પોઝેસિવ એડજેક્ટિવ. સર આ પોઝેસિવ એડજેક્ટિવ એટલે શું? પોઝેસિવ પ્રોનાઉન અને પોઝેસિવ એડજેક્ટિવ આ બંને વચ્ચેનો તફાવત તમને ખ્યાલ હોવો જોઈએ. સર એક હોય છે પોઝેસિવ એડજેક્ટિવ ને બીજા હોય છે પોઝેસિવ પ્રોનાઉન. ફોર એક્ઝામ્પલ, હું એવું કહું છું કે ધીસ પેન ઇઝ માઇન. આ પેન મારી છે. ગુજરાતીમાં શું થશે? આ પેન મારી છે. સર આ માઇન જે છે તે શું છે? જોવા જઈએ તો આખો આ સબ્જેક્ટ કહેવાશે. આ ઇઝ જે છે તે શું છે? તો કે સર ઇઝ વર્બની જગ્યાએ છે. માઇન જે છે તે ઓબ્જેક્ટ છે, અને આપણે જાણીએ છીએ કે ઓબ્જેક્ટની જગ્યાએ શું આવી શકે છે? ઓબ્જેક્ટની જગ્યાએ નાઉન યા તો પ્રોનાઉન આવી શકે છે. જેમ સબ્જેક્ટની જગ્યાએ નાઉન એન્ડ પ્રોનાઉન આવે છે સાદા વાક્યની અંદર. સર આ માઇન જે છે તે પ્રોનાઉનની ભૂમિકા ભજવે છે. આ પેન મારી છે, મારી દર્શાવે છે. તો સર આને આ રીતે બી તો લખી શકાય ને કે ધીસ ઇઝ માય પેન. બિલકુલ લખી શકો, પણ સર આ માય જે છે તે શું થઈ જશે? આ માય જે છે તે પ્રોનાઉન નથી. કેમ? તો કે સર આ ઓબ્જેક્ટના સ્થાને છે આખું, અને પેન જે છે ઓલરેડી શું છે? તો કે પેન તો ઓલરેડી નાઉન છે, એટલે ઓબ્જેક્ટની જગ્યાએ નાઉન તો આવી ગયો છે પેન. પર આ પેનની શું દર્શાવે છે? તો કે આ ખાસિયત દર્શાવે. પેન પર કોની? તો કે માય પેન. તો આ માય જે છે અહીંયા પ્રોનાઉન નહીં કહેવાય, તો શું કહેવાશે સર? આ એડજેક્ટિવ બની જશે. સર આ કયો એડજેક્ટિવ કહેવાશે? આને પોઝેસિવ એડજેક્ટિવ કહેવાય છે. તો તમે જેટલા પણ ભણતા હો છો આ તમામે તમામ માય, હર, હિઝ, સો આ બધા શું છે? તો સર આ બધા પોઝેસિવ એડજેક્ટિવની ભૂમિકા ભજવે છે. ફોર એક્ઝામ્પલ,
This is my car. My bike is old. તો સર આ બાઇકની આગળ તમે શું લગાડ્યું છે? માય. તો માય જે છે શાની ભૂમિકા ભજવે છે? સર આ પોઝેસિવ એડજેક્ટિવની ભૂમિકા ભજવે છે. બાઇક જે છે તે નાઉન છે અને નાઉનની અંદર આ વિશેષતા દર્શાવે છે. માય જે છે તે પોઝેસિવ એડજેક્ટિવ એટલે કે માલિકી દર્શાવે છે. ચલો, આપણે જોઈ ગયા છે તે પ્રમાણે, આપણે વાક્યમાં જોઈ ગયા છે તે પ્રમાણે આગળ પરિમાણ કે માત્રા દર્શાવે છે, જેની ડિસ્કશન કરી ચૂક્યા છે. વસ્તુ કે વ્યક્તિની સંખ્યા દર્શાવે છે, સંખ્યાવાળું પણ આપણે જોઈ ગયા છે. પોઝેસિવ એડજેક્ટિવ જે છે માલિકી દર્શાવે છે. હવે જોઈશું ડેમોન્સ્ટ્રેટિવ એડજેક્ટિવ. તે સાંકેતિક છે, સંકેત દર્શાવે છે. સર આ ડેમોન્સ્ટ્રેટિવ એડજેક્ટિવની જેવા અમે ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉન બી તો ભણીએ છીએ. યસ, તમે ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉન પણ ભણતા હો છો. તો સર આ ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉન શું છે જરા એ જોઈએ આપણે. ચલો, ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉન કોને કહેવાશે? વેટ અ સેકન્ડ. અને ડેમોન્સ્ટ્રેટિવ એડજેક્ટિવ કોને કહેવાશે? લેટ અસ ડિસ્કસ. હું એક વાક્ય લખીશ અહીંયા, એક વાક્ય ત્યાં લખીશ. આ બંનેથી તમને અંદાજ આવી જશે કે હું શું કહેવા માંગુ છું. ચાલો. This car is mine. અને અહીંયા હું લખું છું this is my car અને this car is mine. કેમ કે અહીંયા આપણે એડજેક્ટિવ લખવાનો છે એટલે કે આને એડજેક્ટિવ તરીકે દર્શાવવાનો છે. અહીંયા પ્રોનાઉન લખવાનો છે એટલે કે પ્રોનાઉન તરીકે દર્શાવવાનો છે. કોઈ પણ વાક્ય રચના હોય તો એમાં શું હોય છે? તો કે સર સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ હોય છે. અહીંયા પણ સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ હોય છે. સબ્જેક્ટના સ્થાન પણ કોણ આવે છે? તો કે સર સાદું વાક્ય છે, નાઉન કે પ્રોનાઉનનો યુઝ કરીશું. ઓબ્જેક્ટની જગ્યાએ પણ કોણ આવે છે? તો કે નાઉન કે પ્રોનાઉનનો યુઝ કરીશું. ચલો ડન. વર્બ જે છે એને હમણાં ભૂલી જાઓ. સબ્જેક્ટના સ્થાન પણ કોણ આવે છે? તો કે સર નાઉન કે પ્રોનાઉન આવશે, ખબર જ છે. ઓબ્જેક્ટના સ્થાને કોણ આવશે? તો કે સર નાઉન કે પ્રોનાઉન આવશે. આ પણ તમને ખબર છે. હવે ધ્યાનથી જોજો શું છે. ધીસ સ્વતંત્ર છે? યસ સર સ્વતંત્ર છે. તરત કોણ આવી જાય છે? તો કે સર આ સબ્જેક્ટના સ્થાને છે. ધીસ સ્વતંત્ર છે. એના પછી કોઈ નાઉન દેખાય છે? ના. તો સર આ ધીસ જે છે તે શું ગણાશે? તો કે યા તો નાઉન યા તો પ્રોનાઉન. તો ધીસ કોઈનું નામ હોઈ શકે? ધીસ કુમાર ધેટ ભાઈ એવું નામ હોય? ના હોય સર, નામ ના હોય. તો આ નાઉન નથી, આ શાની ભૂમિકા ભજવે છે? પ્રોનાઉનની. એટલે આને ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉન કહેવામાં આવે છે. દર્શક સર્વનામ જેને આપણે ગુજરાતીમાં કહેતા હોઈએ છીએ, આને દર્શક સર્વનામ કહેવાશે. ચલો સર આ માય જે છે તે શું છે? તો યસ, આ માય જે છે એને તમે કહી શકો કે આગળ તમે ભણી ગયા તે મુજબ આ પોઝેસિવ પ્રોનાઉન આ પોઝેસિવ એડજેક્ટિવ છે. કાર જે છે તે નામ છે, એનું વિશેષતા દર્શાવે છે. કાર, કોની કાર? મારી કાર. આ પોઝેસિવ એડજેક્ટિવ કહેવાશે. એટલે સી અહીંયા આવીએ. સર અહીંયા જે છે આ ધીસ જે છે શાની ભૂમિકા ભજવે છે? પ્રોનાઉન છે? ના, પ્રોનાઉન નથી. કેમ? તો કે ધીસ પછી કંઈક છે. શું છે? કાર છે. ધીસ કાર, આ કાર. કઈ કાર? આ કાર. શું છે? સર આ દર્શાવે છે, સંકેત આપે છે. તો કારના પહેલા તમે ધીસ લખ્યું છે, આ ડેમોન્સ્ટ્રેટિવ એડજેક્ટિવ છે. કઈ રીતે? તો કે સર ધીસ સ્વતંત્ર નથી. અહીંયા ધીસ સ્વતંત્ર છે. અહીંયા તમે જોઈ શકો છો ધીસ સ્વતંત્ર પછી વર્બ આપી દીધો છે સીધો. એટલે સબ્જેક્ટ વર્બ. તો સર સબ્જેક્ટના સ્થાને કોણ હોય? યા તો નાઉન યા તો પ્રોનાઉન. સબ્જેક્ટના સ્થાને એકલો એડજેક્ટિવ થોડી રહેશે. આપણે આગળ ભણીશું. આપણે આગળ એ વસ્તુ પણ ભણવાના છીએ કે ઘણી વખત એડજેક્ટિવ સ્વતંત્ર રહેતા હોય છે ઓબ્જેક્ટના સ્થાને. પર એ શાની ભૂમિકા ભજવે છે એ વાત જુદી છે. એ આપણે આવનારા સેશન્સમાં ક્લિયર કરશું. પહેલા આજે એટલું સમજી લો કે અહીંયા ધીસ સ્વતંત્ર છે, તરત વર્બ આવે છે. આ શું છે? સર આ ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉન છે. કેમ કે પ્રોનાઉનની ભૂમિકા ભજવે છે. અહીંયા તો સર આના પછી નાઉન આપેલો છે તો આ નાઉનને ક્વોલિફાઈ કરશે. યસ, ધીસ કાર. તો આ શું થઈ ગયો છે? તો સર આ દર્શાવે છે કારને, આ કાર. એટલે ડેમોન્સ્ટ્રેટિવ એડજેક્ટિવ થશે. સો તમે
આમાં સમજી ચૂક્યા છો કે ડેમોન્સ્ટ્રેટિવ એડજેક્ટિવ અને ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉન કોને કોને કહેવાતા હોય છે. આપણે ચર્ચા કરી છે સાની ડેફિનેશન પહેલાં તો જોઈ ગયા. એન એડજેક્ટિવ ઇઝ અ વર્ડ યુઝ ટુ ક્વોલિફાય અ નાઉન ઓર પ્રોનાઉન. એના પછી આપણે જોઈ ગયા છે એડજેક્ટિવ ઓફ ક્વોલિટી દર્શાવે છે તે. એના પછી ક્વોન્ટિટી દર્શાવતા, એટલે કે જે માત્રા દર્શાવશે, નંબર દર્શાવશે એ પણ આપણે જોઈ ગયા છે. એના પછી આપણે પોઝેસિવ એડજેક્ટિવ જોઈ ગયા છે. પોઝેસિવ એડજેક્ટિવ કોને કહેવાય છે? માય, હિઝ, હર વગેરે વગેરે. ડેમોન્સ્ટ્રેટિવ એડજેક્ટિવ મેં તમને સમજાવ્યું છે. અને આ સાથે આપણે આજનો આ સરસ મજાનો સેશન અહીંયા પૂર્ણ ઘોષિત કરીએ છીએ. મળતા રહીશું આવા સરસ મજાના સેશન સાથે. જોતા રહેજો ગુજલિસની આ મજાની સિરીઝ. અને નેક્સ્ટ સેશનની અંદર આપણે લાવીશું એડજેક્ટિવના વધારે અમુક કહી શકાય કે વધારે એના જે પ્રકારો છે તે, એના યુઝિસ છે તે. સો આવી જ રીતે મળતા રહીશું મજાના સેશન્સની અંદર. તમારે જતાં મને એક વસ્તુનો આન્સર આપવાનો છે કમેન્ટ સેક્શનની અંદર. આજે પણ હું તમને એક મજાનો ક્વેશ્ચન જે છે તે પૂછીને જઈશ. ચલો, આ ક્વેશ્ચન જે છે એ પણ રહેશે પ્રિપોઝિશનનો. લાસ્ટ ટાઈમ તમને મેં પ્રિપોઝિશન પૂછ્યું હતું અને આ પણ આજે પ્રિપોઝિશનનો ક્વેશ્ચન રહેશે. આઈ હેવ અ ring blank my finger. આન્સર આપવાનો છે તમારે આ બધામાંથી. ચાલો, સો કમેન્ટ સેક્શનની અંદર આન્સર કરી દેજો. તમારો જે સાચો જવાબ હશે એને હું લાઈક આપીશ અને મારો આન્સર જે છે તમને સાંજ સુધી કમેન્ટ સેક્શનની અંદર જોવા મળી જશે. થેન્ક યુ સો મચ. ધીસ ઇઝ સંદીપ સાઇનિંગ ઓફ. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત. ટેક કેર.